આ મકાન દેખાય છે નહીં, અમારા પરદાદા વખતના છે, જૂનામાં જૂના મકાન છે. ઓલી બાજુ જવું તો હે, બાકી શેરડીમાં કરી જાય આગ. હેડા નીકળી ગયા ટાપલું બાપુના, એટલી મહેનત કરી. નમસ્કાર મિત્રો, સ્વાગત છે ફરી નવા એક વિડીયોમાં. અને અત્યારે વાગ્યા છે 9:30, અને જો આપણે અહીંયા ટાપલું બાપુના ખેતર આવી ગયા છીએ પતરીનો ટ્રેક્ટર ભરવા માટે. આપણી સાથે છે મોગલી છે, ભીમા હતા છે, તો ટ્રેક્ટર ભરવાનું છે હવે. પતરીનું થાય જેટલા ફેરા થાય એટલા નાખી દઈએ, કારણ કે હવે ભેહુને બાંધી દીધી છે, ભેહુ સારવા નથી લઈ જતા. તમે મોગલી ના ગયા? હલો ભીમાતા, તો ભીમાતા રખડે. હલો ભીમાતા, ટ્રેક્ટર ભરવાનું છે. હા મોગલી હેડી હટું રડે. જો જો, હલો ભીમાતા, હલો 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 ભીમાતા. અમે આગલા ટ્રેક્ટર ભરાય છે, એ ઠલવાઈ જાય એટલે આપણે સીધું પતરીનું ભરવાનું થાય. તો ટાપલું આ બાપુના આટા મારે બધા. તો મિત્રો આ રીતની ભેગી કરવાની છે પતરી, અને આપણે ભારી બાંધવાનું છે. જો આપણા ટાપલું બાપુ આવી ગયા. હું કે ટાપલું બાપુ, તો વાંધો નહીં, અમારા ભીમા હતા ઠેકડા મારે છે. અને હવે આપણે જો ટ્રેક્ટર ભરી લઈએ. હવે જો આપણે ભીમા હતા ને બધા ઘેરે વહી આવ્યા. ભીમા હતાએ ટ્રેક્ટર ભર્યું, આજે એક આખું ટ્રેક્ટર ભરી નાખ્યો. ભીમા હતાએ બહુ પથરી હારી. જતા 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 ભીમા હતા આ અમારા જીશાનભાઈ, આપણી માકડી માકડ માકડને તો ઘેરે જ સારો નાખીએ છીએ. હલો માકડને પાણી પાવાનું છે. હો માકડી, વાછડો નથી ભાઈ, વાછડો તો લંપી લઈ ગયો, એને બહુ મહેનત કરી પણ બચ્યો નહીં. અત્યારે તોય બચારીક દોવા દે છે, બે ટાણા દોવા દે, થઈ જાય ખાવા પૂરતું. માકડી માકડી માકડી, હાલો આને હવે પાણી પાઈ લે. જીશાન ટોપીઓ ભરતો ભાઈ. ઓ જીશાન બાપુ ટોપીઓ ભરો, હાલો પાણીનો. હા તો હાલો હાલે, એને છોડી નાખ છોડી નાખ. કહો સિલાવી રાત મે કોયલ ને ઉડાડો આપણ દેશ. પારેવ પારેવ પારેવ. તો હવે ટાઈમ થઈ ગયો છે 12, અને આ ઉનાળો છે એટલે તડકો દુનિયાનો છે. તો પતરીના ઢગલા કરી દીધા છે, અને એક ફેરો પતરીનો નાખી દીધો છે. હવે એક ફેરો હેરડીનો હતો, તે ટાપલું બાપુ નાખવા ગયા છે. અને બપોર પછી 2 વાગે આપણે એક ટ્રેક્ટરનો ફેરો થાય તે ભરી દેવું. ઓ ફ્રેન્ડ, અત્યારે જો 4:30 વાગ્યા છે, અને પાછા ટાપલું બાપુની વાડી આવી ગયા છીએ આપણે પતરી હારવા માટે. ટ્રેક્ટર આવ્યું નથી હજી, તો ટ્રેક્ટર ગયું છે શેર શેરડીનો ફેરો મારવા, અને બાકીના ઢગલા કમ્પ્લીટ થઈ ગયા છે. હવે ટ્રેક્ટર આવે એટલે ઢગલા ભરી લેવું. ત્યાં સુધી આ હેઠાની પતરી છે ને થોડીક હટાવવાની છે, તો હાલો એ હટાવવા માંડીએ. અને ટ્રેક્ટર આવે પછી ભરવાનું ચાલુ કરી દે હું. હાલો ટ્રેક્ટર આવી ગયું છે એટલે ભરવાનું ચાલુ કરી દઈએ. અમારા રિઝવાનભાઈ આવી ગયા, જો રૂમાલ બાંધીને. અમારે રિઝવાનભાઈ જો હવે નાળો બાંધે છે, ભાર ભરાઈ ગયું, અને હવે ટ્રેક્ટર હાલવાની તૈયારીમાં છે. હા હા હાલો હાલો, ભરાઈ ગયો, થવા જ નહીં હશે. ચાલો જો ટાપલું બાપુ કહે છે જવા દો જવા દો. અમારે નાસિરભાઈ આવી ગયા છે, શરમાઈને વહી ગયા નાસિરભાઈ. અમારા ટાપલું બાપુ જો બાબા પતરી ભેગી કરે છે ઠે. હા થેડી એમાં ફેરવતો નથી ને, ફેરવશે થેડીમાં ફેરવશે ને, તો એમાં પાણી સાટવું પડે બાપુ. ટાપલું બાપુએ હવે વાળપડું હળગાવ્યું છે, અને આપણે રહેવાનું છે આ ઉપલા હેઠે, કારણ કે આ સુપડા છે ને એટલે હળગી જાય, એની ધ્યાન રાખવાની છે. અને ટાપલું બાપુ ઓલા હેઠે છે, વાળ બાજુ રહે, વાળમાં ગરી જાય નહીં એટલા માટે. તો આપણે અહીંયા હવે કંઈક લીલું ઝાડું વાટીને ઉપર રહી જઈએ. તો મિત્રો જે આ મકાન દેખાય છે ને, અમારા પરદાદા વખતના છે, જૂનામાં જૂના મકાન છે. અને મારા કાકા જો જૂના દરવાજાની બાજુમાં બેઠા છે, અને આ મકાનમાં રહેવાની તો કંઈક અલગ જ મોજો હોય મિત્રો. અમારા કાકા ખૂબ રહ્યા છે, એને આપણે પૂછીએ કે કાકા તમે મકાનમાં રહેતા ત્યારે કેવી મજા આવતી? બહુ મજા આવતી એમ ને, ટીવી જોતા નહીં 1994માં અલીફ લેલા. બહુ આ મકાનમાં છે ને અલીફ લેલા 1994-95માં બહુ જોઈ એમ, ત્યારે શું છે આખા ગામમાં કંઈ ટીવી તો હતી નહીં, અને બસ જો આ એક ઘેરે ટીવી હતી, અને અમે આમાં ટીવી અલીફ લેલા જોવા આવતા રાતના. હું તો નાનો હતો 5-6 વર્ષનો, પણ બહુ મજા હતી. અને એ સમયનો જે દાયકો હતો એ તો કંઈક અલગ જ પ્રકારનો હતો એમ, જેટલા વખાણ કરીએ એટલા ઓછા. અમારે ટાબલું બાપુ જો વૈશ્વમાં હળગાવતા આવે છે.
बात अंदर बैठो डोही मां में आईला। अरे आ थप्पट मुके, अरे ऊपर ले यार तो हवे तो गांडे गिर में संध्या टाणे वड़पड़ो हड़गायो नी जे मजा से अत्यार हांज नी ये तो कई अलग ज मौज आवे। अरे हुन मार काका जो आवे आया जूनवाड़ी मकान ना दरवाजा पाए बैठा सी है ना हेठा नी ध्यान राखिए हेठू हड़गे नहीं एम ओला साउथ मूवी में मा नो ओलो फाइट टाणे आ बधु हड़गायो होय ने सीन देखाय एवं बधु देखाय छे एम। बाकी तो अमारे जो जवानिया ने बे बूढ़िया ने उभा छे ओला हेठे हेड़ी ने बाकी जो आग से जलायु दिए कि गुलाबी बैठा से आलो को हाँ हमें तो उताहनी करी बैठा सब है टाबलू बापू ने बताई हमें गमे ती उताहनी करिए तो ओली बाजू जाऊ तो है बाकी सेड़ी मा करी जाए आग अब जलायु देती जाए ले दो ए काका तबे ओलो लीलू के झाड़बो वाटी ना आबो आहा धोवाड़ आवे पण मुज भी दीधा हो भाई मान मान आ बाजू ठाई रू बाकी हेडी में करी जातो हाँ हाँ नहीं लेवा तो एटलू मुंजारो चढ़े छे मैं हवे आम सीधू भले जातो हवे उपाधि नहीं हेडा निकली गया टापलू बापू ना एटली मेहनत करी बस जो हवे छेलो हेटो बाकी छे अहीं रसो छे ने अहीं आपणे ध्यान राखवानुं छे आग ने अहींथी अहीं पुगले ठारी नाखवानी छे बाकी ओलो उभो हेटो भले हड़कतो हेरा धवाड़ा पर मुझ भी दिया जो भाई हमारे जो टापलू बापू ओली बाजू है अरे आज बहुत मेहनत पड़ी गई अमा बाकी जो उभो हवाड़ से नहीं बधु हड़गी जात ओहो आ रसोई आया डाटेलो तो तेने काटी ने साइड में रखो बे रसोई हड़गी जात વાડ પડો છે એ હળગાવી નાખ્યું છે અને આમ વૈસો વૈસ ટાપલું બાપુ દેખાય છે આમાં નહીં દેખાતા હોય જો ભા ટાપલું બાપુ ક્યાંય દેખાતા નથી અને હવે ફૂલ સંધ્યારાણું થઈ ગયું છે હાલો હવે એટલું હળગી જાય ને પછી ઘરે જવાનું થાય કારણ કે સવારને અહીંયા આમાં પતરી હારતા હતા ને કાકાને એટલી મદદ કરી દીધી આ આપણું કાકાનું ખેતર છે ટાપલું બાપુનું જો અમે મકાન દેખાય ને ત્યાંથી લઈ અને છેઠ ઓલી નારેડી દેખાય ત્યાં સુધી આ બધું ટાબલું બાપુનું તો મિત્રો હવે સાંજના વાગી ગયા છે સાત અને હવે જવું છે ઘરે તો આ વાડપોડું તો આખું બળી ગયું જોઈ લો તમને બતાવી દઉં આખું વાડપોડું બળી ગયું છે અને હવે ક્યાંય હેઠે આગ છે નહીં અને બાકી હાલો હાલો એ બાજુ જ આવીએ છીએ તો હવે મિત્રો ટાબલું બાપુ બોલાવે છે ઓલે ખૂણે હાલો ત્યાં જઈએ અને ત્યાં કંઈ કામકાજ હોય તો થોડું ઘણું મદદ કરાવવા લાગીએ તો ચાલો મિત્રો હવે આ તો આજનો આપણો બ્લોગ વિડીયો કેવો લાગ્યો ગમ્યો હોય તો લાઈક કરજો શેર કરજો અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં ફરી મળીશું એક નવા વિડીયો સાથે ત્યાં સુધી જય હિન્દ વંદે માતરમ